હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ રાયતા મરચાંની રેસીપી। આ મરચાંને આથેલા મરચાં પણ કહેવાય છે। જો તમારા મરચાં લાંબા સમયે કાળા પડી જતા હોય કે ચીકણા થઈ જતા હોય તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રાયતા મરચાં બનાવવા માટે અહીં મેં 250 ગ્રામ મરચાં લીધા છે। આ મરચાં એકદમ ફ્રેશ અને કડક હોય એવા લેવાના છે। માર્કેટમાં લાંબા, પાતળા અને તીખા મરચાં મળે છે, એનો પણ યુઝ કરી શકાય, પણ આ મરચાં થોડા પ્રમાણમાં તીખા ઓછા હોય છે, માટે મેં અહીં આ મરચાં લીધેલા છે। હવે આપણે મરચાંને કટ કરી લઈએ। મરચાંને આ રીતે વચ્ચેથી આપણે કટ કરી લઈશું। હું એના પણ 2 ભાગ પાડી લઉં છું અને આ રીતે વચ્ચેથી કટ કરી લઈશ, એટલે મીડિયમ સાઇઝના કટકા થશે। તમે આ રીતે વચ્ચેથી કટ ના કરવા હોય અને માત્ર 4 ચીરી રાખવી હોય તો પણ રાખી શકાય છે। આ રીતે 4 ઊભી ચીરી રાખવી હોય તો પણ રાખી શકાય, પણ હું બધા જ આ રીતે મીડિયમ સાઇઝના પીસ કરી લઉં છું। તો આ રીતે હું મરચાંને કટ કરી લઈશ। બધા મરચાં કટ કરી લીધા છે। હવે આપણે એમાં 1 ચમચી હળદરને એડ કરીશું અને 1 આખી ચમચી મીઠું એડ કરી દઈએ અને અડધું લીંબુ લઈશું, એના રસને પણ આપણે આ મરચાંમાં એડ કરી દઈશું। હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ, જેથી મીઠું, હળદર, લીંબુનો રસ બધું જ મરચાં ઉપર કોટિંગ થઈ જાય। આ રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે। હવે આપણે મરચાંને ઢાંકીને 1 કલાક માટે મૂકી દઈએ। 1 કલાક થઈ ગયો છે અને આપણે મરચાંમાં જોઈ શકીએ છીએ કે મીઠું અને હળદરનું પાણી આ રીતે છૂટું પડી ગયું છે। હવે આપણે એક વાસણમાં આ રીતે ગળણી લઈશું અને એમાં મરચાંને એડ કરી દઈએ, જેથી મરચાંમાં રહેલું પાણી બધું જ નીતરી જાય। આ રીતે આપણે બધા જ મરચાં ગળણીમાં લઈ લીધા છે। તમે જોઈ શકો છો આ પાણી વધ્યું છે, એને આપણે ફેંકી દઈશું અને હવે મરચાંમાં જેટલું પાણી હશે એ પણ નીતરી જશે। આ રીતે પાણી નીતરી ગયું છે, 15-1 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે એને સૂકવવા લઈ લઈએ। આપણા મરચાં લાંબા સમય સુધી ફ્રેશ રહે એ માટે અહીં મેં એક કપડું લીધું છે ને નીચે ન્યૂઝપેપર પાથર્યું છે, જેથી પાણી શોષાઈ જાય અને એના ઉપર આપણે આ રીતે મરચાંને પાથરી દઈએ અને પછી આ રીતે છૂટા કરી દઈશું, જેથી એ જલ્દી સુકાઈ જાય। અહીં હું 3 થી 4 કલાક સુકાવા મૂકી દઉં છું। તમારી પાસે ટાઈમ ઓછો હોય તો પણ એને 2 કલાક તો સુકવવા જ દેવા। ચાર કલાક પછી જોઈશું તો આપણા મરચાં સરસ સુકાઈ ગયા છે અને એને મેં આ રીતે એક ડીશમાં લઈ લીધા છે। હવે અહીં મેં અડધો કપ રાઈના કુરિયા, 1 મોટી ચમચી ધાણા અને 1 ચમચી વરિયાળી લીધી છે, એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને પછી એને કરકરું પીસી લઈશું। અહીં આપણે કરકરું પીસી લીધું છે, તમે જોઈ શકો છો રાઈના કુરિયાને બધું કરકરું જ છે।
હવે વઘાર માટે એક વઘાર્યું લઈશું અને એમાં 3 મોટી ચમચી તેલ લઈશું. એને ગરમ થવા દઈએ. તેલને આપણે બરાબર ગરમ કરીશું. તેલ ગરમ થયું છે કે નહીં એ કુરિયા નાખીને ચેક કરી દઈએ અને પછી થોડું એને ઠંડુ થવા દઈએ. હવે એક વાસણમાં આ રીતે આપણે પીસેલા કુરિયા એડ કરી દઈશું અને એમાં અડધી ચમચી હિંગ એડ કરી દઈએ. તમારે મીઠું ઉમેરવું હોય થોડું તો પણ ઉમેરી શકાય. હવે આ તેલને આપણે કુરિયામાં એડ કરી દઈએ અને ઢાંકણ ઢાંકી દઈએ. એકાદી મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો કુરિયા અને તેલને બધું સરસ મિક્સ થઈ ગયેલું છે. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. હવે આપણે એમાં જે મરચાં તૈયાર કરીને રાખ્યા છે એ એડ કરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ, જેથી કુરિયા અને મરચાં ઉપર સરસ કોટિંગ થઈ જાય. હવે એમાં હું 1 લીંબુના 8 ટુકડા કરું છું અને એ પણ મરચાંમાં એડ કરી દઈએ અને આ રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણા રાયતા મરચાં તૈયાર છે. આને એરટાઇટ કાચની બરણીમાં ભરીને ફ્રીજમાં રાખવા, જે લાંબો સમય સુધી રહે છે. થેન્ક યુ ફોર વોચિંગ.